આ શુભ પ્રસંગે આનંદના પળે બધા સ્વજનોની ખૂબ જ યાદ આવી રહી છે. કાશ એ બધા આજે આપણી વચ્ચે હાજર હોત તો આ ખુશી વધુ પૂર્ણ લાગત. આ શ્રીમંતના શુભ પ્રસંગે હું ચિરંજીવી રવિ અને ચિરંજીવી હેમાંગીની બંનેને દિલથી આશીર્વાદ આપું છું. તમારા પ્રેમની નિશાની તરીકે આવનાર બાળકનું ભવિષ્ય ઉજ્જવળ અને સુખમય બને અને આપણા કુટુંબનું નામ ગૌરવથી રોશન કરે તેવી માં કુળદેવી ભુવનેશ્વરી અને માં મેલડી પાસે પ્રાર્થના કરું છું. પ્રિય પૌત્ર ચિરંજીવી રવિ અને તેની ધર્મપત્ની ચિરંજીવી હેમાંગીની, આ પવિત્ર શ્રીમંત સંસ્કારના શુભ પ્રસંગે અમને ખૂબ આનંદ અને ગર્વ અનુભવાય છે. આજે અમે ભલે તમારી વચ્ચે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે હાજર નથી, પરંતુ અમારા આશીર્વાદ અને પ્રેમ હંમેશા તમારી સાથે છે અને રહેશે. આવનારું બાળક તેજસ્વી, યશસ્વી, બુદ્ધિમાન અને આરોગ્યવાન બને અને આપણા અમીન પરિવારનું નામ રોશન કરે તેવી દિલથી શુભકામનાઓ. એક સમય એવો હતો જ્યારે મારો રવિ હાથમાં બેટ લઈને ગલીમાં રમતો અને આસપાસના મકાનોના કાચ તોડી મસ્તી કરતો. આજે એ જ રવિ પોતે પિતા બનવા જઈ રહ્યો છે. આ વિચારથી અમને ખૂબ ખુશી થાય છે. તમે બંને હંમેશા આવી જ રીતે ખુશ રહેજો એવા આશીર્વાદ. રવિ બેટા, તમે ખૂબ સરસ પ્રસંગ કર્યો છે. તમે બધાને યાદથી બોલાવ્યા, બધાને માન આપ્યું, એ ખરેખર ખૂબ સરસ વાત છે. જો રવિ, હું કોને સાથે લાવ્યો છું? બેટા રવિ અને હેમાંગીની, આ શુભ પ્રસંગે હું ભલે તમારી સાથે નથી, પરંતુ મનથી અને લાગણીથી હંમેશા તમારા સાથે છું. રવિએ જીવનમાં જે સંઘર્ષ કરીને પ્રગતિ કરી છે, તે જ રીતે તમે બંને આવનાર બાળકને મહેનત, સંસ્કાર અને જીવનના મૂલ્યો શીખવશો તેવી આશા રાખું છું. તમારા બંને વચ્ચેનો પ્રેમ હંમેશા જળવાઈ રહે અને આવનાર બાળક સાથે આ પ્રેમનો બંધ વધુ મજબૂત બને તેવી દિલથી શુભેચ્છા અને અંતરના આશીષ. પ્રિય દીકરા રવિ અને વહુ હેમાંગીની, આ પવિત્ર અને આનંદભર્યા પ્રસંગે અમે ભલે તમારી વચ્ચે હાજર નથી, પણ સ્વર્ગમાંથી અમારા આશીર્વાદ હંમેશા તમારી સાથે છે અને રહેશે. હેમાંગીની, તું અમારા ઘરે આવી ત્યારથી રવિના જીવનમાં સુંદર બદલાવ આવ્યો અને તેના જીવનને પણ સૂર્યપ્રકાશ જેટલું ઉજ્જવળ બનાવી દીધું. રવિ, તું જ્યારે નાનો હતો ત્યારે ખૂબ તોફાની હતો અને અમે તારી દરેક મસ્તી અને તોફાન ખૂબ પ્રેમથી સહન કર્યા છે. તેવી જ રીતે તમે બંને પણ આવનાર બાળકની મસ્તી, હઠ અને તોફાનને પ્રેમથી સ્વીકારી તેને સમજાવશો અને ખૂબ લાગણીથી તેનો ઉછેર કરશો. આજે સવારના આ પવિત્ર શ્રીમંત પ્રસંગે અમારા દિલમાં ફરી એકવાર ખુશી છલકાઈ રહી છે.
અમારો નાનો દેવદૂત આ દુનિયામાં આવવા માટે તૈયાર છે અને અમે સ્વર્ગમાંથી તેને અમારા આશીર્વાદ આપી રહ્યા છીએ. આવનારું નાનકડું બાળક તમારા ઘરમાં વધુ આનંદ, પ્રેમ અને સમૃદ્ધિ લઈને આવે. આ શુભ પ્રસંગે પધારેલ તમામ સ્નેહીજનોને અમારી વિનંતી છે કે તમે પણ અમારા પરિવાર પર તમારા પ્રેમભર્યા આશીર્વાદ વરસાવશો અને સૌ મળીને આ આનંદના પ્રસંગને વધુ સુંદર બનાવશો. મોટા ભાઈના આશીર્વાદ હંમેશા નાના ભાઈ સાથે જોડાયેલા જ હોય છે. આપણા બંને ભાઈઓ વચ્ચે જેવો ગાઢ પ્રેમ અને લાગણીનું બંધન હતું, તે જ પ્રેમ અને લાગણી તમારા બંને વચ્ચે તથા આવનારા નવા સભ્ય સાથે હંમેશા જળવાઈ રહે તેવી હું દિલથી આશા અને આશીર્વાદ આપું છું. પિંકીએ આવીને આપણા કુટુંબને ખૂબ સુંદર રીતે સંભાળી લીધું છે. તેવી જ રીતે આવનાર બાળકની જવાબદારી પણ તે ખૂબ પ્રેમ અને સમજદારીથી નિભાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. તમારા આ પ્રેમ અને સંસ્કારોથી અમો તેમજ આપણા બધા પૂર્વજો પણ ખુશ રહેશે અને કુટુંબનું નામ વધુ ગૌરવથી ઉજળું બનશે. મારા દિલથી આપ બંનેને ખૂબ ખૂબ આશીર્વાદ અને શુભકામનાઓ. રવિ અને હેમાંગીની, આ પવિત્ર પ્રસંગે મારા આશીર્વાદ હંમેશા તમારી સાથે છે. પ્રિય દીકરી પિંકી અને અમારા લાડકા જમાઈ રવિ, આ પવિત્ર શ્રીમંત પ્રસંગે આપ બંનેને દિલથી ખૂબ ખૂબ આશીર્વાદ. એ ઘડી આજે પણ યાદ છે, જ્યારે હું ખાટલા પર હતી અને તારા લગ્નને માત્ર 1 મહિનો જ બાકી હતો. ત્યારે મારા મોઢેથી બસ એક જ શબ્દ નીકળતા, મારે મારી પિંકીના લગ્ન જોવાના છે. પણ કદાચ ભગવાનની એવી મરજી નહોતી, પણ આજે અમે સ્વર્ગમાંથી તમને અને આવનાર બાળકને અમારા દિલથી આશીર્વાદ આપવા આવી ગયા છીએ. દીકરી પિંકી, તું જેમ પિયરમાં બધાની લાડકી છે અને બધાને એક સંબંધની દોરીમાં બાંધીને રાખે છે, તેવી જ રીતે તું તારા સાસરીમાં પણ બધા સાથે પ્રેમ અને લાગણી જાળવી રાખજે અને આપણા બંને કુટુંબનું નામ ખૂબ રોશન કરજે. ભગવાન આપ બંનેને સુખ, આરોગ્ય અને સમૃદ્ધિ આપે અને આવનાર બાળક આપના જીવનમાં વધુ આનંદ અને ખુશીઓ લઈને આવે તેવી અમારી હાર્દિક શુભકામનાઓ.